Women Empowerment Project, Gujarat Digital Literacy Mission. દરેક માણસનું કંઈક સપનું હોય છે, એવું સપનું જે ખુલ્લી આંખે જોવાય છે, એવું સપનું જે રાતે સૂવા નથી દેતું, એવું સપનું જે દિવસને જાગતો રાખવાનું કારણ હોય છે, અને એવું સપનું જે જાત સાથે જીવાતું હોય છે. આ ગુજરાતને ઉત્તમ કક્ષાએ મૂકવા માટેની ભગીરથ કામગીરી માનનીય મુખ્યમંત્રીશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ જ્યારે થઈ રહી છે, ત્યારે વિમેન એમ્પાવરમેન્ટ પ્રોજેક્ટનું વિધિવત લોકાર્પણ મહાનુભાવોની ઉપસ્થિતિમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને આજના અવસરે પ્રાસંગિક ઉદ્બોધન માટે સાદર પ્રાર્થના. મંચ ઉપર ઉપસ્થિત જેમને રેલવેમાં ખૂબ મોટી ક્રાંતિ કરી અને એક સુશાસન કેમ કહેવાય, સારો વહીવટ શું કહી હોઈ શકે એ પ્રકારનું જે કામગીરી કરી છે એવા કેન્દ્રના રેલવે મંત્રી આદરણીય સુરેશ પ્રભુજી, આમ વાતાવરણ એકદમ શુષ્ક હતું અને બધાને ખૂબ હસાવ્યા, સાથે માર્મિક પણ બધી વાત કરી એવા આપણા કેન્દ્રીય મંત્રી આદરણીય રૂપાલા સાહેબ, મારા સાથી મંત્રી માનનીય ઈશ્વરભાઈ, ગુજરાત અર્બન કોઓપરેટિવ ફેડરેશનના ચેરમેન માનનીય જ્યોતિંદ્ર મામા, વાઇસ ચેરમેન ડોલરભાઈ, સેમસંગ કંપનીના કેન કાંગ અને શ્રી સુકેશજી, મંચસ્થ સૌ સહકાર ક્ષેત્રના મહાનુભાવો, ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ રાજ્ય સરકાર વતી આ તમામ બેન્કો, ડેરીઓ, મંડળીઓ અને એક સામૂહિક પ્રયત્ન દ્વારા જે ફ્લડ આઈટી પ્રોજેક્ટ આજે લોન્ચ થયો એ માટે રાજ્ય સરકાર વતી સહકાર ક્ષેત્રના તમામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગુજરાત સ્થાપના દિવસ ગઈકાલે હતો, 56 વર્ષ પૂરા થયા છે. ગુજરાત મહારાષ્ટ્રથી અલગ પડ્યું અને ત્યાર પછી આ ગુજરાતના પોતાના ગુજરાતીઓના પુરુષાર્થ, ગુજરાતીઓની સાહસિકતા, એમના વિઝન અને નેતૃત્વથી આજે સમગ્ર દુનિયામાં ગુજરાતની ચર્ચા થઈ રહી છે. વિકાસ અને ગુજરાત બે પર્યાય બની ગયા છે. ગુજરાત અને વિકાસ, વિકાસ એટલે ગુજરાત, આ આખા દેશની સર્વસ્વીકૃતિ બની ગઈ છે. અને સૌથી આનંદની વાત એ છે કે ગુજરાતના સપૂત આદરણીય નરેન્દ્રભાઈ આજે દેશના વિકાસ માટે જે મહેનત કરી રહ્યા છે અને એક વર્ષો પછી જે નિરાશા હતી, હતાશા હતી, દેશમાં લોકો દુઃખી હતા, એમાંથી એક વિશ્વાસ સંપાદન થયો છે, એક આશા જાગી છે અને પ્રજાના સપનો મુજબનું ભારત બને એ પણ આપણા ગુજરાતના સપૂત આદરણીય નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. એટલે ગુજરાત આજે સમગ્ર દેશમાં બધા ક્ષેત્રોમાં, દસો દિશાઓમાં ગુજરાત યોગદાન ધરાવી રહ્યું છે. મને આનંદ એ વાતનો છે કે વુમેન એમ્પાવરમેન્ટ અને મહિલા સશક્તિકરણ માટે આજે જ્યારે ડિજિટલ બહેનો પોતે એ બને અને એના માટે જરૂરી સાધનો, પછી ટેબ્લેટ હશે કે પછી સ્માર્ટફોન હશે, એ તમામ ડિજિટલ લિટરસી માટે જે ઉપકરણોનું આજે ડિવાઇસ આપી દેવામાં આવે છે, ત્યારે હું માનું છું કે ગુજરાત ડિજિટલી એમાં પણ નંબર 1 બને. અને જે નરેન્દ્રભાઈની કલ્પના છે
કે આધુનિક ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ અને એના દ્વારા પ્રજાની સેવા, પ્રજા એના દ્વારા વિકાસ પ્રાપ્ત કરે એ દિશામાં ગુજરાત આગળ વધે એ પ્રકારના પાયાનો કાર્યક્રમ આજે આ કોઓપરેટિવ ક્ષેત્રના લોકોએ કર્યો છે. મને આનંદ એ વાતનો છે કે લગભગ 10 લાખનો લક્ષ્યાંક છે. 10 લાખથી વધુ બહેનોને આ પ્રકારના ઉપકરણો એ મળવાના છે. સ્વાભાવિક 10,000, 15,000 કે 20,000ની લોન લીધી હોત તો 15% ઇન્ટરેસ્ટ કોઓપરેટિવ બેંકમાં ભરવું પડત. પરંતુ આ યોજના અંતર્ગત આમ તો 0%ની એમની કલ્પના હતી, પણ રિઝર્વ બેંકની ગાઈડલાઈન હોવાને કારણે ખાલી 1% ઇન્ટરેસ્ટ, એટલે કાંઈ ન કહેવાય. એટલે ઇન્ટરેસ્ટનો માર એ દૂર થયો છે. આમ કહીએ ને કે ઇન્ટરેસ્ટ ફ્રી આ પ્રકારની આપ સૌને સવલત બેંકોએ આપી છે. હું એમ માનું છું કે આ બહુ મોટું પગલું છે અને એનાથી ગુજરાતની બહેનો એને બહેનોના પોતાના વિકાસ માટે આજનો આ કાર્યક્રમ ખૂબ ઉપયોગી બનશે. ગુજરાત સરકારે પણ મહિલાઓ માટે, મહિલાઓના સશક્તિકરણ માટે મહિલા સમોવડી બને, સમાનતા પ્રાપ્ત થાય અને બહેનોનો જ જ્યારે વિકાસ કરવામાં આવશે અને બહેનોને આગળ કરવામાં આવશે જ ત્યારે જ આ સમગ્ર રાષ્ટ્રનો વિકાસ થશે એ માન્યતાના આધાર ઉપર ગુજરાત સરકારે પણ અનેક ઇનિશિયેટિવ લીધા છે. આપણે બધા જાણીએ છીએ કે ગુજરાત પહેલું રાજ્ય છે કે જેમાં ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, મ્યુનિસિપાલિટી, કોર્પોરેશન સત્તાની ભાગીદારીમાં 50% એ બહેનો માટેનો રિઝર્વેશનનો નિર્ણય આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યો છે. 50% નેતૃત્વ, 50% પ્રતિનિધિત્વ અને બહેનો આગળ આવે એ દિશામાં સરકારે એક મહત્ત્વનું પગલું ભર્યું છે. એવી જ રીતે પોલીસમાં 33% ભરતી બહેનોની ફરજિયાત. હમણાં 2 દિવસ જે ગુજરાત સ્થાપના દિવસના કાર્યક્રમોમાં પોલીસના કાર્યક્રમો હતા તો મહિલા બટાલિયનો આપણે ગૌરવ થાય. એમાંય ગઈકાલે જે પરેડ હતી તો BSFની બહેનોએ જે પ્રકારનું ઉત્કૃષ્ટ એમને પ્રયોગો ત્યાં કર્યા તો આપણી મહિલા આ પ્રકારની સક્ષમ છે એનાથી પણ આનંદ થાય. એટલે 33% બહેનો પોલીસમાં ભરતી ફરજિયાત, એનો પણ ઘણો લાભ મળ્યો છે. અને અફસર બિટિયા, એટલે આપણી દીકરીઓ પણ અફસર બને એ દિશામાં રાજ્ય સરકાર પ્રયત્ન કરી રહી છે. આપણે બધાને ખબર છે કે રાજ્ય સરકારે આ વખતના બજેટમાં મહિલા GIDC, મહિલાઓ માટેની GIDCમાં અલગ વ્યવસ્થા, મહિલા ઉદ્યોગપતિઓ બને, MSME થી લઈને લોકો એક મીડિયમ કક્ષાની ઇન્ડસ્ટ્રી સુધી પહોંચે અને એ માટે પણ જરૂરી સહાય, અને એક મહિલા GIDC સાણંદમાં સ્થાપિત થઈ ગઈ છે. આવતા અઠવાડિયે એનું પણ લોકાર્પણ થવાનું છે. બહેનો ઉદ્યોગપતિ તરીકે બહાર આવે એ દિશામાં સરકાર પ્રયત્ન કરી રહી છે. સાથે સાથે આ વખતના બજેટમાં 57,000 કરોડ રૂપિયા એ બહેનોના માટે જ, બહેનોના શિક્ષણ માટે, બહેનોની સુરક્ષા માટે, બહેનો સ્વાવલંબી બને, બહેનોને રોજીરોટી મળે આ માટે 653 યોજનાઓ અને જેન્ડર બજેટ 57,000 કરોડ રૂપિયા આ બહેનો માટે ફાળવીને રાજ્ય સરકારે બહેનોની એક વિશેષ ચિંતા કરી છે. 270 નવી મહિલા અદાલતો એ પણ મંજૂર થઈ ગઈ છે અને બહેનોને ન્યાય મળે, બહેનો પીડિત શોષિત ન હોય અને એના માટે સરકારે 270 મહિલા અદાલતો પણ કરવામાં આવી છે. સાથે સાથે કોઓપરેટિવ ક્ષેત્રમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ અને ઈ ગવર્નન્સ અને એના માટે ઈ ગવર્નન્સ થાય એટલા માટે માર્કેટિંગ યાર્ડોને સીધા દુનિયાના માર્કેટિંગ યાર્ડ સાથે જોડીને ઇનામ,
આ યોજના કેન્દ્ર સરકારે શરૂ કરી છે એમાં પણ ગુજરાત મોખરે છે. અત્યાર સુધીમાં 65 માર્કેટિંગ યાર્ડ આપણે ઇનામમાં જોડ્યા છે કે જેમાં દુનિયાભરના ભાવ ખેડૂતને માર્કેટિંગ યાર્ડમાં મળે અને એને માલ વેચવો, ક્યાં ઊંચા ભાવ મળે છે ત્યાં માલ વેચવો, કોમ્પ્યુટર ઉપર સોદા પડે અને એનું સેટલમેન્ટ થાય એ પ્રકારની આખી વ્યવસ્થા આ આપણે રાજ્ય સરકારે કરી છે. એવી રીતે આખો વિચાર જ્યોતિન્દ્રભાઈ અને મુકેશભાઈ મને મળવા આવ્યા હતા કે આ રીતે બહેનોને અમે ટેબ્લેટ આપવા માગીએ છીએ, તો રાજ્ય સરકારને આપણે સાથે મળીને કરીએ. પરંતુ રાજ્ય સરકારની ઘણી મર્યાદા હતી. પછી અમે જ નિર્ણય કર્યો, વિચાર અહીંથી આવ્યો, નિર્ણય એમાંથી થયો. રાજ્ય સરકારે આ વખતે બજેટમાં નિર્ણય કર્યો છે કે જે 12મું ધોરણ પાસ થઈને છોકરાઓ કોલેજમાં જશે, ગમે તે ફેકલ્ટીમાં જશે, પોલિટેકનિકમાં જશે તો પણ અમને માન્ય છે, તો 4 લાખ વિદ્યાર્થીઓને ડિજિટલ ગુજરાત બનાવવું છે. એટલા માટે રાજ્ય સરકાર 8,000 રૂપિયાવાળું ટેબ્લેટ માત્ર 1,000 રૂપિયામાં આપશે, 7,000 સબસિડી અને 250 કરોડ રૂપિયા રાજ્ય સરકારે આ વખતના બજેટમાં ફાળવીને 4 લાખ યુવાનોને, એમાં બહેનો પણ મોટી સંખ્યા હશે અને ભાઈઓ પણ હશે, એ બધાને રાજ્ય સરકાર ટેબ્લેટ આપવાની છે. એના ટેન્ડર પણ આવી ગયા છે, ફાઇનલાઇઝ થઈ ગયા છે. જૂન મહિનામાં કોલેજ ખુલે અને એના હાથમાં ટેબ્લેટ હોય અને આખા દુનિયાના એના મુઠ્ઠીમાં હોય અને દુનિયાના પડકારો ઝીલવાની ક્ષમતા ગુજરાતનો યુવાન ઝીલતો થાય અને એ ડિજિટલ બને અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરતો થાય, ઇન્ટરનેટનો મેક્સિમમ ઉપયોગ કરે એ પ્રકારની આખી વ્યવસ્થા કરીએ છીએ. સાથે સાથે સેમસંગના ગુજરાતી સમજતે ને થોડા થોડા, તો ઇસ બાર હમ આપકે પાસ ભી સહાયતા ચાહતે હૈ, ક્યોંકિ હમને તય કિયા હૈ કે ગુજરાત કી સરકારી શાલાએ, યાની કે સરકારી ગવર્મેન્ટ સ્કૂલ્સ, એ સભી સ્કૂલ મેં અબ હમ ડિજિટલ ક્લાસીસ કરને કી દિશા મેં આગે બઢ રહે હૈ. ઓર ઇસ સાલ હમને બજેટ મેં ઘોષણા કી હૈ 2500 ક્લાસીસ 7 અને 8મી કક્ષા મેં 2500 ક્લાસીસ તય કિયા હૈ વર્ચ્યુઅલ એજ્યુકેશન, ઓર ઉસમે પૂરા વો ટીચર ભી ટ્રેન્ડ હોગા, ક્લાસ મેં બોર્ડ ભી ડિજિટલ હોગા, બચ્ચો કો પઢાઈ કે લીએ નોટબુક પુસ્તક યે સબ અબ સમાપ્ત હોગા, સિર્ફ ટેબ્લેટ લેકર બચ્ચે ભી આયેંગે, પૂરા ડાઉનલોડ હમને સિલેબસ ઉસમે કિયા હૈ વો ભી હો ગયા હૈ, ઓર બચ્ચે લોગ એ અપના પૂરા પાઠ્ય પુસ્તક ઓર નોટબુક મુક્ત, યાને કે ઉન પર જો બોજા બન રહા હૈ વો સબ છૂટ જાયેગા, ઓર પૂરા ડાઉનલોડ હમને ડિજિટલી કિયા હૈ સિલેબસ, ઓર ઇતિહાસ હમ જ્યોગ્રાફી મેથેમેટિક્સ સાયન્સ વો સબ હમ વર્ચ્યુઅલી બચ્ચો કો પઢાયેંગે. 7-8 2500 ક્લાસીસ તય હો ગયેંગે, ઉસકા ભી ટીચર ભી તય હો ગયા હૈ, ઉસકે લીએ હમને અભ્યાસ ટ્રેનિંગ કા ભી કોર્સ ક્લાસીસ ભી ચાલુ કર દિયા હૈ, ઓર નઈ સાલ જો અભી સ્કૂલ ખુલેગી તો ઉસમે હમ 2500 ક્લાસીસ એ પ્રયોગાત્મક તરીકે સે હમ આગે બઢ રહેંગે. આપકે CSRC મેં સે હમને સહયોગ ચાહીએ, ટેબ્લેટ ભી ચાહીએ, ઓર ઉસમે સેમસંગ કંપની ગુજરાત કે બચ્ચો કે લીએ મદદ કરેંગી, મેં આશા વ્યક્ત કરતા હું. હમ લોગ બેઠેંગે ઓર જરૂર ઉસમે સે રાસ્તા નિકાલેંગે. આ વિચાર એ હમને મહારાષ્ટ્રમાંથી આવ્યો છે. મહારાષ્ટ્રના થાણા ડિસ્ટ્રિક્ટના એક ગામ કે જ્યાં બસ સેવા પણ નથી, ત્યાં ઇલેક્ટ્રિસિટી પણ નથી, અને ત્યાંના એક શિક્ષકે, એ શિક્ષકને પણ મેં ગુજરાતમાં બોલાવ્યા હતા, એને ત્યાં આખું વર્ચ્યુઅલ ક્લાસીસ ચાલુ કર્યા, પોતે પૈસા માગીને સોલાર લાઇટની વ્યવસ્થા પણ ઊભી કરી, એમને જ છોકરાઓને ટેબ્લેટ આપ્યા. અને એમની એક માન્યતા હતી કે છોકરાઓને ભણવા કરતાં ટીવીમાં વધારે રસ છે,
દ્રશ્યો જોવામાં રસ છે, ફિલ્મ જોવામાં રસ છે, ટીવી પાસે આખો દી બેઠા હોય છે, ત્યારે એ જ છોકરાઓને આપણે જો ક્લાસનું બ્લેકબોર્ડ એને જો આપણે ટીવીનું પડદો બનાવી દઈએ તો છોકરાઓ એમાંથી ભણી અને આગળ વધે અને એ રીતે એને સફળ પ્રયોગ કર્યો હતો અને એ પ્રયોગના આભાર ઉપર ગુજરાતમાં પણ આપણે આ દિશામાં આગળ વધી રહ્યા છીએ. સરકારી શાળાઓ એ પ્રાઇવેટ શાળા કરતાં પણ વધુ કાર્યદક્ષ બને એ સરકારનો નિર્ધાર છે અને એ દિશામાં સરકાર નક્કર પગલાં લઈ અને આગળ વધી રહી છે. આપ સૌ જાણો છો કે તાજેતરમાં ફી નિયંત્રણ ધારો એ પણ એક ઐતિહાસિક અને હિંમતથી પગલું લીધું છે કે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં જે વધુ પડતી ફી એનું કોઈ નિયંત્રણ નહોતું. શિક્ષણ વેપાર લોકો કહે છે કે વેપાર થઈ ગયો છે અને એવે વખતે વિદ્યાર્થીઓ અને વાલીઓ લૂંટાય નહીં અને એટલા માટે ભારતમાં પહેલું રાજ્ય ગુજરાત બન્યું છે કે જેને આ હિંમતથી નિર્ણય કર્યો છે ગમે તેટલી ફી લઈ શકાશે નહીં. ગુજરાતની ધરતી ઉપર સીબીએસસી હોય કે ગમે તે બોર્ડની સ્કૂલ ચાલતી હશે, ગુજરાતની ધરતી ઉપર સ્કૂલ ચાલતી હશે એની ફી એનો હિસાબ આ રાજ્ય સરકારને આપવો પડશે. રાજ્ય સરકાર નક્કી કરશે કે તમારી ફી કેટલી છે. એ દિશામાં આ રાજ્ય સરકાર આગળ વધી રહી છે ત્યારે આ બધા નિર્ણયો દ્વારા આવનારી ભવિષ્યની પેઢી એને સક્ષમ કરી છે. ગુજરાત પાસે પણ લોકોની ખૂબ અપેક્ષા છે અને એવે વખતે ભવિષ્યની પેઢી એ સક્ષમ બને, તૈયાર થાય અને એ એક નેતૃત્વ કરે અને દુનિયામાં ગુજરાત દસો દિશાઓમાં ચમકતું બને, વાઇબ્રન્ટ બને, ધબકતું બને અને એ આપણા સૌની જવાબદારી બને છે. ત્યારે મહિલા હોય, યુવાન હોય, છેવાડાના આદિવાસી ગામના લોકો હોય કે પછી શહેરના લોકો હોય, સૌનો સાથ સૌનો વિકાસ એ મંત્રને લઈ અને આપણે સૌ આવનારા દિવસોમાં ભારત જગતજનની બને, ભારત મા સત્તા બને, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દુનિયામાં ભારત આગળ વધે એ દિશામાં આપણે પણ તૈયાર થઈએ અને આજના આ કાર્યક્રમથી ગુજરાતની બહેનોને એક સશક્તિકરણ કરવા માટે જે અર્બન કોઓપરેટિવ બેન્કો અને બાકીના લોકો સહકારના ક્ષેત્રોના લોકોએ આ એક ઇનિશિયેટિવ લીધો છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપી મારી વાત પૂરી કરું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય. ખૂબ જ પ્રેરક ઉદ્બોધન માટે માનનીય મુખ્યમંત્રીશ્રી આપનો ખૂબ ખૂબ આભાર અને સમાપનમાં આભાર દર્શન ડોલરભાઈ કોટેચા, વાઇસ ચેરમેન ગુજરાત ફેડરેશન, ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેન્ક તેમજ ગુજરાત અર્બન કોઓપરેટિવ બેન્ક ફેડરેશન દ્વારા આજના વુમન ડિજિટલ એમ્પાવરમેન્ટ પ્રોજેક્ટના લોન્ચિંગમાં દિલ્હીથી ખાસ ઉપસ્થિત રહેલ રેલવે મંત્રી શ્રી પ્રભુજી, કૃષિમંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલા સાહેબ, આપણા સૌના લોક લાડીલા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, અંજલિબેન, ઈશ્વરભાઈ પટેલ સહકાર મંત્રી શ્રી, તેમજ ડાયસ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવો, આપ સર્વે અમારા આમંત્રણને માન આપીને ખાસ ઉપસ્થિત રહેલ સહકારી આગેવાનો, સહકારી બહેનો, માતા પિતાઓ, આપ સૌનો આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ. આજના આ વિમેન એમ્પાવરમેન્ટ પ્રોજેક્ટ ગુજરાત ડિજિટલ લિટરસી મિશનના આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો સાથેને એક ગ્રુપ ફોટો સેશન ચાલી રહ્યું છે. જે સૂચના આપવામાં જેની પાસે બેઝ છે તે સૌ મિત્રો વીઆઈપી રૂમમાં નીચે જમવા માટે જશે, સિવાયની બહેનો આ ઓડિટોરિયમ સામેના ભોજનખંડમાં જશે અને અન્ય સૌ નીચેના રૂમમાં ભોજન માટે પ્રસ્થાન કરશે. હું અશોક ત્રિવેદી આશ્લેષા પરીખ સાથે અમારી વાણીને આપીએ છીએ વિરામ. ફરી મળીશું, આવજો.